गुड आफ्टरनून ધોરણ 8 વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 2 આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ ફ્રેન્ડ્સ એન્ડ એનિમી હવે સૂક્ષ્મજીવો એટલે શું એ શબ્દ જ આપણે માટે નવો છે કે સૂક્ષ્મજીવો કોણ છે આપણે તો એવા સજીવો તમે આજુબાજુ તમે એ નજર કરો તો ઘણા બધા સજીવો તમને જોવા મળે મનુષ્ય પણ પોતે એક સજીવ છે આપણે પણ સજીવ જ છીએ વનસ્પતિ તો એ પણ એક સજીવ કહેવાય બીજા પ્રાણીઓની વાત કરો તો પ્રાણીઓ પણ સજીવ છે જીવજંતુની વાત કરો જીવજંતુઓ પણ સજીવ છે તો ઘણા બધા સજીવો તમે આજુબાજુ જોતા હોય એ બધા સજીવોને તમે તમારી નરી આંખે જોઈ શકો છો નરી આંખે એટલે આપણે ડાયરેક્ટ એમને જોઈ શકીએ એને જોવા માટે કોઈ સાધન કે કોઈ યંત્રનો ઉપયોગ કરવો પડતો નથી કોઈ કૂતરો બેઠું હોય રસ્તા ઉપર તો તમે એને નરી આંખે જોઈ શકો કે ત્યાં એ પ્રાણી બેઠેલું છે મનુષ્યને આપણે નરી આંખે જોઈ શકીએ બીજા બધા જ પ્રાણીઓને જોઈ શકીએ પરંતુ આપણી આજુબાજુ એવા પણ સજીવો રહેલા છે જેને આપણે નરી આંખે નથી જોઈ શકતા નરી આંખે નથી જોઈ શકતા એટલે કે અહીંયા એ સજીવ રહેલું હોય હવામાં રહેલું હોય અહીંયા બોર ઉપર ચીપકેલું હોય પણ આપણને દેખાતું નથી તો એવા સજીવો કે જેને આપણે નરી આંખે ના જોઈ શકાય એવા સજીવોને સૂક્ષ્મજીવો તરીકે ઓળખવામાં આવે છે તો સૂક્ષ્મજીવોની આપણે વ્યાખ્યા લખી સર પ્રથમ તો જેને નરી આંખે ના જોઈ શકાય તેવા સજીવોને ત્યારબાદ આપણે જુઓ કે આ જે તાંતણા છે આ બ્રેડની ઉપર લાગેલા ધબ્બા છે એને જો તમે બિલોરી કાચની મદદથી અવલોકન કરો તો એમાં તમને સૂક્ષ્મ કાળી અને ગોળાકાર રચના જોવા મળશે તો આ ગોળાકાર રચના શું છે ક્યાંથી આવે છે એ બધી જ વાતની ચર્ચા આપણે આ પાઠમાં કરવાની છે પાઠનું હેડિંગ દ્વારા સમજી લઈએ સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ હવે સૂક્ષ્મજીવો એટલે શું એ તો આપણે જોઈ લીધું પણ કેટલાક સૂક્ષ્મજીવો એવા છે કે જે આપણને ઉપયોગી બને છે એ બધા સૂક્ષ્મજીવોને આપણે શું કહીએ મિત્ર કહીએ મિત્ર એટલે કે જે આપણને ઉપયોગી બને છે તો કેટલાક સૂક્ષ્મજીવો પણ ઉપયોગી બને છે એટલા માટે મિત્ર પણ છે અને શત્રુ શત્રુ એટલે કે જે આપણને ઉપયોગી તો નથી બનતા પરંતુ આપણને નડતરરૂપ બને છે આપણના શરીરમાં કેટલાક રોગો થાય છે એ એમના લીધે થાય છે ખોરાક બગડી જાય છે તો એમના લીધે બગડે છે એવા સૂક્ષ્મજીવો કેવા છે આપણા શત્રુ આપણા એનિમી છે તો એવા બધા સૂક્ષ્મજીવોનો અભ્યાસ આપણે આ પાઠ નંબર 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ જેમાં કરવાનો છે તો સૌપ્રથમ સૂક્ષ્મજીવો વિશે થોડી વાત કરી લઈએ તો એની માટે પ્રવૃત્તિ એક આપેલી છે પાઠ્યપુસ્તકમાં કે બગીચામાંથી અથવા તો મેદાનમાંથી એક માટીનો નમૂનો લો એટલે એક બીકરમાં થોડી ભીની માટી લેવાની છે હવે એમાં થોડું પાણી ઉમેરો અને ત્યારબાદ માટીના કણો નીચે બેસી જાય ત્યારબાદ બીકરમાંથી એક ટીપ સ્લાઇડ ઉપર શું કરવાનું છે કોઈ બીકરમાં થોડી માટી લેવાની છે એ માટીમાં ત્યારબાદ આપણે પાણી ઉમેરીશું શું ઉમેરીશું આપણે પાણી થોડાક સમય માટે આજે દ્રાવણ બને છે
બાકી એકલા પાણી પડી રહ્યું એટલે થોડાક સમય માટે અલગા વગર સ્થિર રહેવા સ્થિર રહેવા તો આપણને ખબર છે કે માટીના કણો જે છે વજનદાર હોય તો તળિયે બેસી જશે માટીના કણો તળિયે બેસી જાય એટલે બીકરના ઉપરના ભાગમાં કે જ્યાં પાણી છે એ પાણી એક ટીપું લઈને સ્લાઇડ ઉપર ઘસો તો પહેલા આપણે સમજવું પડશે સ્લાઇડ એટલે શું આના વિશે પણ આપણે સમજેલા છે પણ કદાચ તમે ભૂલી ગયા હોય સૂક્ષ્મદર્શક કેન્દ્રમાં કોઈ પણ વસ્તુનું જ્યારે આપણે અવલોકન કરવાનું હોય તો એ અવલોકન કરવાની વસ્તુ નહીં અથવા સૂક્ષ્મજીવ નહીં અથવા તો એ દ્રાવકનાથી પાણી એ કાચની પટ્ટી પર મૂકવામાં આવે છે એ કાચની પટ્ટીને કહેવાય સ્લાઇડ તો હવે આ દ્રાવકમાંથી આપણે એક પાણીનું ટીપું એ ક્યાં મૂકીશું અહીંયા સ્લાઇડ ઉપર મૂકીશું ત્યારબાદ હવે સ્લાઇડનું સૂક્ષ્મદર્શક કેન્દ્ર એટલે કે માઇક્રોસ્કોપની મદદથી અવલોકન કરો માઇક્રોસ્કોપ આપણે દરેકે જોયેલું છે આપણી લેબમાં અહીંયા માઇક્રોસ્કોપ રહેલું છે અત્યારે આપણે દેખાડવાનું શક્ય ના બને એટલા માટે આપણે જ્યારે ઓફલાઈન ચાલુ થાય ત્યારે માઇક્રોસ્કોપની મદદથી કઈ રીતે આ સ્લાઇડને જોવાય સૂક્ષ્મજીવો કેવા દેખાય છે એ બધી વસ્તુની ચર્ચા આપણે કરીશું અત્યારે ફક્ત એક નાની એવી આકૃતિ દ્વારા સમજીએ છીએ કે માઇક્રોસ્કોપ આ રીતની રચના ધરાવે છે જેમાં અહીંયા આપણે જે પાણીનું ટીપું રાખેલું છે તેને માઇક્રોસ્કોપ એટલે કે સૂક્ષ્મદર્શક કેન્દ્રની મદદથી એની અવલોકન કરો તો અવલોકન પરથી તમને ખ્યાલ આવશે કે માટી તેમજ પાણીમાં પણ ઘણા નાના નાના સૂક્ષ્મજીવો રહેલા છે અવલોકન પરથી શું ખ્યાલ આવે કે માટીમાં અને આપણે માટીનો ડમરો લીધેલો માટી નીચે તળિયે બેસી જશે પરંતુ એમાં રહેલા સૂક્ષ્મજીવો શેમાં ભળી જાય છે પાણીમાં ભળી જાય છે અને એ પાણીનું ટીપું જ્યારે આપણે સ્લાઇડ ઉપર મૂકીએ છીએ અને એનું અવલોકન જ્યારે આપણે માઇક્રોસ્કોપની મદદથી કરીએ છીએ માઇક્રોસ્કોપ અંગ્રેજી શબ્દ છે તેને આપણે શું કહીએ છીએ સૂક્ષ્મદર્શક યંત્ર તો એનું આપણે જ્યારે સૂક્ષ્મદર્શક યંત્ર વડે અવલોકન કરીએ છીએ ત્યારે એમાં ઘણા બધા નાના નાના સૂક્ષ્મજીવો જોવા મળે છે તો આ ઉપરથી કહી શકાય કે આપણી આજુબાજુ માટી છે કે પાણી છે તેમાં પણ ઘણા બધા સૂક્ષ્મજીવો રહેલા છે જે આપણે નરી આંખે દેખાતા નથી પણ હોય છે ખરા આપણે જે શ્વાસ લઈએ છીએ હવાનો ઓક્સિજન આપણે શ્વાસમાં લઈએ એની સાથે સાથે હવામાં રહેલા ઘણા બધા સૂક્ષ્મજીવો આપણા શરીરમાં પ્રવેશ કરતા હોય છે પરંતુ આપણને તો હવા કેવી દેખાય છે એકદમ શુદ્ધ દેખાય છે કઈ દેખાતું નથી આપણે હવા ક્લાસમાં બેઠા હોય તો આજુબાજુ નજર દોડાવો તો હવા તમને એકદમ શુદ્ધ દેખાશે તમને એમ ચામાં કશું જ નથી નથી નાના રચનાઓ ધૂળ નથી માટી નથી કશું જ નથી પણ હકીકતમાં તેમાં લાખોની સંખ્યામાં સૂક્ષ્મજીવો રહેલા હોય છે જે આપણને નરી આંખે દેખાતા નથી પણ શ્વાસ લઈએ છીએ ત્યારે ઓક્સિજનની સાથે સાથે તે આપણા શરીરમાં દાખલ થતા હોય છે તો આવા સૂક્ષ્મજીવો કઈ કઈ જગ્યાએ હોય છે અને કેવી રીતે ત્યાં આવે છે એનો પણ અભ્યાસ આપણે આ પાઠમાં કરવાનો છે સૂક્ષ્મજીવોને માઇક્રોસ્કોપની મદદ વગર નથી જોઈ શકાતા એટલા માટે તેને સૂક્ષ્મજીવો કહેવાય તમારે સૂક્ષ્મજીવોને જોવા હોય તો એને માઇક્રોસ્કોપની મદદ વગર ના જોઈ શકો અને જો તમે જોઈ શકતા હો તો એને સૂક્ષ્મજીવ ના કહેવાય સૂક્ષ્મજીવ કોને કહેવાય જેને આની મદદ વગર ના જોઈ શકો ને એને સૂક્ષ્મજીવ કહેવાય તમે નરી આંખે ના જોઈ શકો મચ્છર હોય તો મચ્છર કોને ગમે તેટલું નાનું હોય પણ આને સૂક્ષ્મજીવ તો ના કહેવાય મચ્છર આપણે કઈ સાવ નાનું છે કીડી તો મચ્છર કરતા પણ નાની છે તો આને પણ સૂક્ષ્મજીવ કહેવાય નહીં સૂક્ષ્મજીવ કોને કહેવાય એની વ્યાખ્યા યાદ રાખજો કે જેને નરી આંખે ના જોઈ શકાય એને સૂક્ષ્મજીવ કહેવાય હવે તમે એમ કહેશો કે બ્રેડ ઉપર ભૂખ લાગી જાય તો બ્રેડ હોય એ બ્રેડને થોડાક સમય માટે રહેવા દે તો એની ઉપર જે ભૂખ લાગી જાય છે એ આપણને સફેદ કાંકરા સ્વરૂપે તો દેખાય છે તો કેમ આવું બને છે તો સફેદ કાંકરા જે દેખાય છે એ કોઈ એક સૂક્ષ્મજીવ નથી એ ઘણી બધી ફૂગ હોય છે એક ફૂગ નથી હોતું કેટલી હોય છે ઘણી બધી અને જ્યારે ઘણું બધું એક સાથે જથ્થામાં મળે ત્યારે તો આપણને જોઈ શકાય
પણ આને પણ નરી આંખે ના જોઈ શકે, આને જોવું હોય તો તમારે વિડોરિક આંખની મદદ લેવી પડે, સહી મદદ લેવી પડે, મેગ્નિફાઈંગ ગ્લાસ એને આપણે વિડોરિક આંખ વાળી ઓળખીએ છીએ. વિડોરિક આંખ વાળાનું અવલોકન કરો બ્રેડનું તો તેમાં રહેલી ફૂગ તમને થોડી મોટી દેખાશે. તો આવા સૂક્ષ્મજીવોને કુલ ચાર વર્ગોમાં વિભાજિત કરેલા છે. કુલ ચાર વર્ગોમાં સૂક્ષ્મજીવોને અલગ પાડી દીધા છે. ક્યાં ક્યાં ચાર વર્ગ છે? બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીંબ. ચાર વર્ગમાં અભ્યાસ કરવાનો છે. સૂક્ષ્મજીવોને ચાર વર્ગમાં સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે, પરંતુ તે અન્ય સૂક્ષ્મ
જીવો કરતા ભિન્ન હોય છે વાયરસ અન્ય સૂક્ષ્મ જીવો કરતા આ ઉપરાંત વાયરલ તાવ પણ આવે છે જેને આપણે વાયરલ
નામ સાંભળ્યું છે ડોક્ટર પાસે તમે જાઓ તમે કો તાવ આવે છે તો ડોક્ટર કહે છે કઈ નથી વાયરલ ફીવર છે વાયરલ ફીવર એટલે વાયરસ દ્વારા જે તાવ આવે એને કહેવાય વાયરલ ફીવર તો વાયરસ દ્વારા તાવ પણ આવી શકે છે અને ઇન્ફ્લુએન્ઝા ઇન્ફ્લુએન્ઝા પણ શરદી ઉધરસનું જ સંક્રમણ છે તો એ પણ વાયરસ દ્વારા જ થાય છે તો આ બધા રોગો જે છે એ વાયરસ દ્વારા થતા રોગો છે તો અહીંયા શું કહી શકાય વાયરસ શત્રુ છે કે મિત્ર છે તો અહીંયા વાયરસને મિત્ર કરી શકાય નહીં જે આપણને રોગ કરે જે આપણને નુકસાન પહોંચાડે તે મિત્ર ના કહેવાય તો અહીંયા વાયરસ કેવું કહેવાય શત્રુ છે તે કહેવાય તો લખી લેજો વાયરસની સામે લખી દો શત્રુ તે આપણો દુશ્મન છે એને આપણે હટાવવાનો છે અને આપણે આપણે ભાડું કરવા દેવાનો નથી બીજા કેટલાક વિશેષ રોગો જેવા કે પોલિયો અને અસગડા તે પણ વાયરસ દ્વારા જ થાય છે આ બંનેના રોગોના નામ પણ તમે સાંભળેલા હશે પોલિયો અને અસગડા આ બંને રોગ પણ વાયરસ દ્વારા થતા રોગો છે ઝાડા અને મેલેરિયા જેવા રોગ પ્રજીવથી થાય છે જ્યારે ટાઇફોઇડ અને ટીબી એ બેક્ટેરિયા દ્વારા થાય છે વાયરસ દ્વારા થતા રોગો તો આપણે જોઈ લીધે હવે બેક્ટેરિયા દ્વારા ક્યાં રોગ થાય છે પ્રજીવ દ્વારા ક્યાં રોગ થાય છે એ પણ સાથે સાથે જોઈ લઈએ તો બીજું જોઈએ આપણે બેક્ટેરિયા દ્વારા થતા રોગો બેક્ટેરિયા દ્વારા થતા રોગોની વાત કરીએ તો ટાઇફોઇડ અને ટીબી એટલે કે ટ્યુબરક્યુલોસિસ જેને આપણે કહીએ છીએ ટીબી ટાઇફોઇડ અને ટીબી જે મૂળ નામ છે ટ્યુબરક્યુલોસિસ આ બંને રોગ એ બેક્ટેરિયા દ્વારા થતા રોગ છે અને પ્રજીવ દ્વારા થતા રોગોની વાત કરીએ આપણે ઝાડા અને મેલેરિયા એવા જે રોગ છે એ પ્રજીવ દ્વારા થાય છે તો લીલ અને પ્રજીવો એ બહુકોષીય છે બેક્ટેરિયા પણ બહુકોષીય છે
જ્યારે કેટલાક સૂક્ષ્મજીવો એક કોષી પણ છે, એ સૂક્ષ્મજીવોમાં આપણે પ્રજીવ જે છે, પ્રજીવમાં પણ અમીબા અને પેરામીસિયા એ બંને પ્રજીવ જે છે એ એક કોષી સૂક્ષ્મજીવી છે. અમીબા અને પેરામીસિયા જે બે પ્રજીવ છે એ એક કોષીય સૂક્ષ્મજીવ છે. જ્યારે બહુકોષીની વાત કરો તો બેક્ટેરિયા, ખંડી પડતી હોય એવા ધ્રુવ પ્રદેશમાં પણ જોવા મળે અને જ્યાં ખૂબ જ વધારે ગરમી પડતી હોય એવા રણ પ્રદેશમાં પણ જોવા મળે. એટલે કોઈ પણ પરિસ્થિતિ નડતી નથી કે તમને ખૂબ જ ઠંડા અને ખૂબ જ ગરમ પ્રદેશમાં પણ જોવા મળે છે. તે ખૂબ જ ઠંડા પ્રદેશમાં પણ રહેલા હોય અને ખૂબ જ ગરમ પ્રદેશમાં પણ રહેલા હોય, આપણા ફ્રીજમાં પણ હોય અને ઉકળતા પાણીમાં પણ હોય. એટલે સૂક્ષ્મજીવોને બધા જ વાતાવરણ અનુકૂળ આવે છે, બધા જ વાતાવરણમાં એમને અનુકૂલન ધરાવતા સૂક્ષ્મજીવો વસવાટ કરે છે. એટલે એમ ના કહી શકાય કે અહીંયા સૂક્ષ્મજીવ નથી રહેતો, દરેક જગ્યાએ સૂક્ષ્મજીવ હોય છે. તે આપણી બાજુની હવામાં પણ હોય, પછી દલદલયુક્ત ભૂમિમાં પણ હોય, ગર પ્રદેશમાં પણ જોવા મળે છે. આ દરેક જગ્યાએ સૂક્ષ્મજીવ કોઈ પણ પર્યાવરણમાં ટકી શકે છે. બધા જ પર્યાવરણ માફક આવે, અલગ અલગ સૂક્ષ્મજીવ પ્રમાણે બધા જ પર્યાવરણ માફક આવે છે. એવું નથી કે ઠંડીમાં કે ગરમીમાં ના જોવા મળે, તેને કોઈ પણ પર્યાવરણ માફક આવે. તે પ્રાણીના શરીરમાં પણ જોવા મળે, મનુષ્યના શરીરમાં પણ જોવા મળે, પ્રજીવના શરીરમાં પણ જોવા મળે. હવે એવું નથી કે પ્રાણી અને મનુષ્યમાં જોવા મળે, મચ્છરના શરીરમાં પણ સૂક્ષ્મજીવો રહેલા હોય, મચ્છર કેટલું નાનું હોય એમાં પણ સૂક્ષ્મજીવો હોય. તો દરેક જગ્યાએ સૂક્ષ્મજીવો જોવા મળે છે. એમાંના કેટલાક સૂક્ષ્મજીવો એવા છે કે જે ઝુંડમાં રહે છે. ઝુંડમાં રહેવો એટલે કે ઘણા બધા સૂક્ષ્મજીવો એક સાથે રહે છે. આવા સૂક્ષ્મજીવોની વાત કરીએ તો બેક્ટેરિયા, ફૂગ અને જે લીલ છે, લીલ એ ઝુંડમાં વસવાટ કરે છે. ઝુંડમાં બીજો શબ્દ આપણે હોય તો સમૂહમાં લખી શકાય કે સમૂહમાં વસવાટ કરે છે. જ્યાં તમને એક સૂક્ષ્મજીવ જોવા મળે ત્યાં ઘણા બધા સૂક્ષ્મજીવો એક સાથે તે વસવાટ કરે છે. અને એક સૂક્ષ્મજીવમાં એવું છે કે જે ફક્ત એકલું જ વસવાટ કરે છે, તે છે અમીબા. અમીબા સ્વતંત્ર વસવાટ કરે છે. અમીબા કેવો છે કે સ્વતંત્ર રીતે વસવાટ કરતો જોવા મળે. અમીબા જ્યાં જોવા મળે ત્યાં એ ઘણા બધા અમીબા ના જોવા મળે, ફક્ત અને ફક્ત એક જ અમીબા જોવા મળે છે. તે સ્વતંત્ર વસવાટ ધરાવે. જ્યારે કેટલાક સૂક્ષ્મજીવોની વાત કરીએ બેક્ટેરિયા, ફૂગ અને લીલ એ કેવા સમૂહમાં વસવાટ ધરાવે છે. તો આપણે જોયું કે સૂક્ષ્મજીવો કઈ રીતે અને ક્યાં વસવાટ કરે છે. અમીબાની આકૃતિ આપણે ધોરણ 7 માં પણ શીખી ગયેલા છે. તો અમીબા કેવું હોય, એની કોઈ નિશ્ચિત આકૃતિ ના હોય, તમને જેવું ભાવ હોય એવું આગળ આકારની રચના બનાવી દીધું. એ અમીબા એની વચ્ચે એક ઘટ્ટ કેન્દ્ર કરી દીધો. એ કેન્દ્રને શું કહેવાય, કોષ કેન્દ્ર કહેવાય. કોષ કેન્દ્ર કારણ કે એક જ કોષનું બનેલું હોય તો કેન્દ્ર કેટલા હોય, એક જ હોય. તો અમીબાની આકૃતિ બનાવી દીધી. આવા અમીબા જે છે એ તમને ઝુંડમાં ના જોવા મળે, ફક્ત અને ફક્ત સ્વતંત્ર વસવાટ કરતા જોવા મળે છે. તો આ વાત થઈ સૂક્ષ્મજીવો ક્યાં રહે છે. હવે સૂક્ષ્મજીવોની આપણા જીવનમાં ભૂમિકા શું, ભૂમિકા એટલે આપણા જીવનમાં સૂક્ષ્મજીવો કઈ રીતે અસર કરે છે, નુકસાન પહોંચાડીને અને ફાયદો કરાવીને, બંને રીતની અસરો
આપણે જોવાની છે. તો સૂક્ષ્મ જીવોની આપણા શરીર ઉપર અને આપણા જીવનમાં અસર હવે પછીના લેક્ચર જ્યારે આવશે ત્યારે આપણે એનો અભ્યાસ કરીશું. અત્યારે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ.